હેલો, જાગૃત આવાજમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. હવે આજનો વિડીયો એટલે બનાવવામાં આવ્યો છે કે ઘણા બધા સ્ટુડન્ટ્સ પેરેન્ટ્સનો કોલ આવે છે, મેસેજ આવે છે અને કમેન્ટ બોક્સમાં પણ કમેન્ટ્સ આવે છે કે સર, જે આ 8 તારીખથી કોલેજ ઓફલાઈન સ્ટાર્ટ થવાની છે એ બધા માટે કમ્પલસરી છે, હોસ્ટેલનું શું થશે, ઓનલાઈન ક્લાસ થશે કે નહીં, આ જે બધા ડાઉટ્સ છે એ ડાઉટ સોલ્વ કરવા માટે આપણે આજે વિડીયો બનાવવાના છીએ. તમારે એક ડાઉટ અહીંયા ક્લિયર થઈ જશે. અમારા કોન્ટેક્ટમાં જેટલી બધી કોલેજ છે એ બધી કોલેજમાં મેં ફોન કરીને પૂછ્યું છે કે જે તમે ઓફલાઈન જે છે એ ઓફલાઈન તમે સ્ટાર્ટ કરવાના છો, એમાં દરેક સ્ટુડન્ટને કમ્પલસરી ત્યાં આવવાનું છે. તો એ કોલેજે અમને એવું કીધું છે કે ભાઈ જો આ સર્ક્યુલર જે છે, સર્ક્યુલર એ ગવર્મેન્ટે એવો આપ્યો છે કે કોલેજો તમે લોકો હવે ફર્સ્ટ યરના સ્ટુડન્ટને કે કોઈ પણ સ્ટુડન્ટને તમે તમારી કોલેજમાં ભણવા માટે બોલાવી શકો છો. તમારે જ્યારે બોલાવવા હોય ત્યારે, પણ 8 તારીખે તમે બોલાવી શકો છો. પણ તમે કોઈ સ્ટુડન્ટને ફોર્સ નહીં કરી શકો કે ના તારે કમ્પલસરી અહીંયા કોલેજમાં આવવું જ પડશે. બરોબર? તમને ઓપ્શન જ આપવામાં આવશે કે ભાઈ તમારે ઓફલાઈન આવવું છે ભણવા માટે કે તમારે ઓનલાઈન ભણવું છે. જો તમે ઓફલાઈન આવવાની ના પાડશો તો તમારા ઓનલાઈન ક્લાસીસ છે એ ચાલુ જ રહેશે, તમારા ઓનલાઈન ક્લાસીસ બંધ થશે નહીં. જો તમને થોડું પણ એવું ડાઉટ હોય કે તમને કોઈ તમારી હોસ્ટેલ જે છે એ હોસ્ટેલમાં તમે સેફ ફીલ ના કરતા હો અને તમારે ઓફલાઈન નથી ભણવું અને તમારે ઓનલાઈન જ ભણવું છે, તો કોઈ ટેન્શનની વાત નથી. કેમ કે અમુક સ્ટુડન્ટ એવા હશે કે બરોડામાં રહેતા હશે, એડમિશન મળ્યું છે અમદાવાદમાં, અમુક હશે અમદાવાદમાં રહેતા હશે, એડમિશન મળ્યું છે સુરતમાં, તો એ લોકોએ સિટી ચેન્જ કરવાની આવશે અને સિટી ચેન્જ કરવાની આવે તો એમાં અમે લોકોએ હોસ્ટેલમાં રહેવું પડશે. તો થોડું પણ તમને એવું થાય કે ના અમે હોસ્ટેલમાં સેફ નથી, તો તમે કઈ વાંધો નહીં, 15-20 દિવસ પછી તમે ઓફલાઈન સ્ટાર્ટ કરજો, પણ ત્યાં સુધી તમારા જે ઓનલાઈન જે ક્લાસીસ છે એ તો ચાલુ જ રહેશે. બરોબર છે? એટલે એમાં કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અને જે સ્ટુડન્ટ ઓફલાઈન જવા માંગે છે એ લોકો જઈ શકે છે, પણ એક જ શરત પર કે તમારા પેરેન્ટ્સની તમારી પરમિશન હોવી જરૂરી છે. તમારા પેરેન્ટ્સનો કન્સન્ટ હોવો જરૂરી છે કે અમારો છોકરો અમારી રિસ્ક ઉપર, એટલે કે અમારી જિમ્મેદારીથી એ તમારી કોલેજમાં ભણવા આવી રહ્યો છે, તો તમે એમને ભણવા દેજો, તમે તેને સ્ટડી કરવા દેજો. અને તમે જ્યારે પણ કોલેજમાં જશો તો કોલેજવાળા જે ગવર્મેન્ટે કોરોનાની COVID-19 ની જે આખી ગાઈડલાઇન્સ આપી છે એ ગાઈડલાઇન્સ એ લોકો 100% ફોલો કરશે, બધી જ કોલેજો. એટલે જો તમે ઓફલાઈન ભણવા જશો તો પણ તમને કોઈ રિસ્ક નહીં રહે, તમે સેફ જ રહેશો. જે સોશિયલ ડિસ્ટન્સિંગ છે એ પણ મેન્ટેન થશે, ઝિગઝેગ તરીકે બેસાડવામાં આવશે, બધી જગ્યાએ તમારે સેનેટાઈઝર હશે, બધું જ હશે. એટલે એમાં તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. બરોબર? પણ ઓફલાઈન જવું છે કે ઓનલાઈન જવું છે એ બિલકુલ તમારી પર ડિપેન્ડ કરે છે. તમારે જો ઓનલાઈન જશો તો પણ તમારા ક્લાસીસ તો ચાલુ જ રહેશે. ઠીક છે? તો હવે જેટલા પણ સ્ટુડન્ટ છે એ બધાને અહીંયા ડાઉટ ક્લિયર થઈ ગયા હશે કે તમારે ઓનલાઈન જવું કે ઓફલાઈન જવું. બરોબર? હવે જે હોસ્ટેલની વાત કરીએ તો તમે પ્રાઇવેટ હોસ્ટેલમાં જાઓ તો તમારે બધું ચેક કરતા રહેવાનું કે એક રૂમમાં કેટલા સ્ટુડન્ટ છે, ત્યાં આગળ મેસ કેવી છે, એમાં ચોખ્ખાઈ કેવી છે, એ બધું પણ જોડે ચેક કરતા રહેજો. બરોબર? પણ જો તમારે કાલથી ના જવું હોય ને 1 વીકનો ગેપ લઈ અને થોડું ડિસ્કસ કરીને થોડું વિચારીને પછી તમારે જવું હોય તો પણ કોઈ જ વાંધો નથી. બરોબર? અને અમુક કોલેજ હોય તો હજુ સુધી આ 8 તારીખથી એટલે કે કાલથી બોલાવવાનું સ્ટાર્ટ પણ નહીં કરે. G2 એ પરમિશન આપી છે, ગવર્મેન્ટે પરમિશન આપી છે, તો પરમિશન આપી છે. બાકી કોલેજ પર ડિપેન્ડ કરશે કે તમને બોલાવવા કે ના બોલાવવા. તમારે ના જવું હોય તો પણ વાંધો નથી. આ G2 ની કોલેજ હોય કે G2 ની અંડર ના આવતી હોય, ડીમ યુનિવર્સિટી હોય, બધા માટે સેમ રૂલ છે. બરોબર છે? તો હવે ટેન્શન ફ્રી થઈ જાઓ, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તમે તમારી રીતે જાતે ડિસાઈડ કરો, મગજ શાંત રાખો અને સેફ રહો. સૌથી ઇમ્પોર્ટન્ટ વાત છે આપણી આ સેફ રહેવાનું છે. ઠીક છે? બીજી કોઈ અમને ઇમ્પોર્ટન્ટ જાણકારી મળશે તો એ પણ અમે તમારા સુધી પહોંચતી કરશું. તમને કોઈ ડાઉટ હોય તો તમે પણ એક કમેન્ટ બોક્સમાં પૂછજો, તો આપણે 100% એનું સોલ્યુશન લઈશું. ઠીક છે? બાય.